हाय दोस्तों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल धारास किचन में। आज आप बनावीशुं રીંગણનું ભરતું। અહીં મેં 2 મોટી સાઈઝના રીંગણ લીધા છે, ક્રશ કરેલા ટમેટા, આદુ મરચાંની પેસ્ટ, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર ને હિંગ, હળદર, આખું જીરું ને મીઠો લીમડો। હવે આપણે રીંગણના ડીટીયાના પાન કાઢીશું। રીંગણના ડીટીયાના પાન આવી રીતના કાઢવાના છે, જેથી તે બરાબર બધી બાજુથી શેકાઈ જાય। હવે આપણે કાપા પાડીશું। એક રીંગણમાં 8 થી 10 કાપા પાડી દેવાના, જેથી તે ચારે બાજુથી શેકાઈ જાય। પછી તેને તેલ લગાડી દેવાનું ફરતે, એટલે તેની સાલ બરાબર નીકળી જાય। આપણે રીંગણને શેકવા મૂકી દીધું છે। આપણું રીંગણ ચારે બાજુથી શેકાઈ જાય તેનું બરાબર ધ્યાન રાખવું અને તેને બરાબર જોઈ લેવું। હવે આપણું રીંગણ શેકાઈ ગયું છે। હવે આપણે રીંગણની સાલ કાઢીશું। તો દોસ્તો, મારા વિડીયોને લાઈક કરજો, તમારા દોસ્તોની સાથે શેર કરજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી મારો વિડીયો કેવો લાગ્યો તો મને કોમેન્ટ કરીને જણાવજો। આપણે આવી રીતે રીંગણનો છૂંદો કરીશું। તેમાં આખા બટકા ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખો। તેનો બરાબર છૂંદો કરી નાખો, તેથી તે એકદમ લસલસતું બને છે। હવે આપણે બંને રીંગણનો છૂંદો થઈ ગયો છે। હવે આપણે તેને વઘારીશું। આપણે અહીં તવી લીધી છે, તેમાં 1 વાટકી જેટલું તેલ નાખવાનું છે। પછી તેમાં આખું જીરું નાખવાનું છે। પછી તેમાં 8 થી 10 લીમડાના પાન નાખવાના છે। મીઠા લીમડાથી ભરતાની અંદર મસ્ત સ્વાદ આવે છે। હવે તેની અંદર આપણે હિંગ નાખવાની છે। હિંગને નાખી દીધા પછી તેની અંદર આદુ મરચાંની પેસ્ટ નાખવાની છે। આદુ મરચાંની પેસ્ટને બરાબર હલાવીને તેની અંદર આપણે ક્રશ કરેલા ટમેટા નાખી દેવાના છે। પછી તેને હલાવીને થોડી વાર ચડવા દેવાના છે। હવે આપણા ટમેટા ચડી ગયા છે। આપણે એક વખત ચેક કરી લઈએ। તેને આપણે હલાવીને જોઈએ કે નીચે ચોટી નથી ગયા ને, તેનું ખાસ ધ્યાન રાખવું। નહીં, આપણા ટમેટા ચોટી નથી ગયા, બરાબર સારી રીતે પેસ્ટ બની ગઈ છે। હવે તેની અંદર આપણે ધાણા જીરું ને મરચું નાખી દઈશું। આપણે તેને હલાવીને સારી રીતે મિક્સ કરી દઈશું। આપણો મસાલો મિક્સ થઈ ગયો છે। હવે આપણે તેની અંદર મેં અડધી વાટકી જેટલું પાણી નાખ્યું છે, કે જેથી આપણો મસાલો નીચે બેસી ન જાય અને બળી ન જાય, તેનું ખાસ ધ્યાન રાખવું। હવે આપણે તેની અંદર રીંગણનો છૂંદો ઉમેરીશું। આપણું રીંગણનું ભરતું તૈયાર છે। મારા વિડીયોને લાઈક કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવો, જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે। તો તમને દોસ્તો મારો વિડીયો કેવો લાગ્યો તો મને કોમેન્ટ કરીને જણાવજો।